પેલા લીલા મરચાં તો આપણે અવારનવાર જમવામાં બનાવી અને ખાતા હોઈએ છીએ, પણ અત્યારે જ્યારે માર્કેટમાં લાલ મરચાં આવે છે ને, ત્યારે એક અલગ જ સ્ટફિંગ સાથે ભરેલા લાલ મરચાં બનાવી અને કેમ ના ખાઈએ. બપોરે કે પછી સાંજે જમવામાં લાલ મરચાં બનાવો ને તો જમવાની મજા કોઈક અલગ જ થઈ જાય. ભરેલા લાલ મરચાં બનાવવા માટે અહીં મેં લગભગ એક સરખી સાઈઝના 4 થી 5 લાલ મરચાં લીધા છે. હવે મરચાંને ભરવા માટે પહેલા મરચાંમાં એક ઊભો લાંબો કટ એક બાજુ લગાવશું. લાલ મરચાં આમ પણ બહુ તીખા હોય છે, માટે લાલ મરચાંની તીખાશ ઓછી કરવા માટે બટર સ્પૂન કે પછી ચમચીના પાછળના ભાગની મદદથી મરચાંની અંદરના બધા બીજ અને વેન કાઢી અલગ કરી લેવાના છે. હવે સાફ થયેલા મરચાંને આપણે સાઈડમાં રાખી દઈશું અને આ જ રીતે બધા મરચાંમાંથી બીજ અને વેન કાઢી લેવાના છે. આ રીતે બીજ અને વેન કાઢી લઈએ ને એટલે મરચાંની તીખાશ થોડીક ઓછી થઈ જાય છે. અહીં બધા જ મરચાંમાંથી બીજ અને વેન અલગ થઈ અને સાફ થઈ ગયા છે, તો હવે તેને સાઈડમાં રાખી દઈશું અને મરચાંને ભરવા માટેનો મસાલો બનાવી લઈએ. જેના માટે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 1 ટેબલસ્પૂન તેલ ઉમેરશું. તેલ ગરમ થાય છે ને તો સાથે તેમાં 1 કપ જેટલો બેસન ઉમેરી દેવાનો છે. ગેસની ફ્લેમ સાવ લો જ રાખતા હવે બેસનને સતત મિક્સ કરતા જઈ અને શેકવાનો છે. ભરેલા મરચાં બનાવવા માટે કે પછી કોઈ પણ ભરેલી વાનગી બનાવવા માટે બેસન જો શેકી અને ઉમેરીએ ને તો કાચા બેસનનો સ્વાદ પણ નહીં આવે અને શેકાયેલા બેસનના કારણે કોઈ પણ ભરેલી વાનગીનો સ્વાદ બેવડાય અને ચડિયાતો થઈ જાય છે. અહીં આપણે બેસનમાંથી કચાશ એકદમ સરસ રીતે દૂર કરવાની છે. સાથે સાથે બેસન શેકતા એ પણ ધ્યાન રાખવાનું કે શેકાઈને બેસનનો કલર છે ને તે ચેન્જ ના થાય, માટે સતત મિક્સ કરતા જઈ અને બેસનને શેકતા અહીં લગભગ 2 થી 2.5 મિનિટ જેવો સમય થવા આવ્યો છે. હવે બેસન શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે અને બેસનનો સહેજ એવો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. બસ અહીં ભરેલા મરચાં માટે આવો જ બેસન શેકાઈ જાય ને એટલે જરા પણ સમય બગાડ્યા વગર ગેસ બંધ કરી પેનને સતત હલાવતા જઈ આપણે બેસનને એક બાઉલમાં કાઢી લઈશું. અહીં જુઓ, ગેસ પરથી નીચે ઉતારતી વખતે પણ માત્ર પેન ગરમ હોવાના કારણે બેસન નીચેથી થોડો ડાર્ક કલરનો થઈ ગયો છે, પણ બેસન પરફેક્ટ શેકાયો હોવાથી બેસનને માત્ર 5 મિનિટ ઠંડો થવા દઈશું, જેથી તેમાંથી વરાળ નીકળી જાય. 5 મિનિટ પછી બેસન હવે હાથમાં લઈ શકાય ને તેવો ઠંડો થઈ ગયો છે. તો હવે શેકેલા બેસનમાં 3 ચમચી જેટલી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. જો તમે લસણ ના ખાતા હો ને તો અહીં માત્ર આદુ મરચાંની પેસ્ટ જ ઉમેરવાની. સાથે સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. હવે તેની સાથે અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું, કારણ કે અહીં લાલ મરચાં તીખા છે અને લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરેલી છે. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું. હવે 1 ટેબલસ્પૂન ખાંડ ઉમેરશું. અહીં મેં બધા મસાલા છે ને તે ટીસ્પૂન પ્રમાણે ઉમેર્યા છે, જ્યારે ખાંડ છે ને તે ટેબલસ્પૂન પ્રમાણે ઉમેરી છે. હવે સાથે જ ખટાશ માટે અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. લીંબુનો રસ નીચવાઈ જાય ને એટલે બધું ઉમેરાઈ ગયું છે, તો હવે ચમચી વડે બધું મિક્સ કરી લઈશું, જેથી બેસનમાં બધા મસાલા છે ને તે એકદમ સરસ ભળી જાય. ચમચીથી બધું મિક્સ કરતા હવે બધું ફાવતું નહોતું, તો હવે હાથ વડે મિક્સ કરશું, જેથી મસાલા છે ને તે એકદમ સરસ મિક્સ થઈ જાય. વળી અહીં આ સ્ટફિંગનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ બેસન છે, એટલે તેના પ્રમાણમાં મસાલો જેટલો વધારે ચડિયાતો કરો ને એટલા વધારે સ્વાદિષ્ટ ભરેલા મરચાં બને. અહીં હવે બધું સરસ બેસનમાં મિક્સ થઈ ગયું છે, તો બીજ અને વેન કાઢેલા મરચાંમાંથી એક મરચું લઈ તેમાં આ રીતે બેસનનો મસાલો ભરશું. મસાલો છે ને તે મરચાંમાં એકદમ અંદર સુધી પ્રેસ કરી અને ભરવાનો છે, જેથી બન્યા પછી બેસન ભરેલા મરચાં છે ને તે વધારે સ્વાદિષ્ટ લાગે. એક મરચાંમાં મસાલો ભરાઈ જાય ને એટલે તેને ડીશમાં રાખી દઈશું. આ જ રીતે બીજા મરચાંમાં પ્રેસ કરતા જઈ અને બેસનનો મસાલો ભરી લેવાનો છે. ધીમે ધીમે કરી બધા મરચાંમાં બેસનનું સ્ટફિંગ થઈ ગયું છે. મસાલો જે વધ્યો છે ને તેને આપણે હજી પણ મરચાંના વઘાર માટે વાપરશું, પણ જો આ મસાલો થોડો વધારે બન્યો હોય ને તો એરટાઇટ કન્ટેનરમાં પેક કરી અને ફ્રીજમાં રાખી દો ને તો આ મસાલો છે ને તે ભરેલા શાક બનાવવામાં પણ ઉપયોગમાં લઈ શકાય છે. બધા મરચાં ભરાઈ જાય ને એટલે હવે ફરીથી ગેસની લો ફ્લેમ પર એક પેન રાખી તેમાં 1/8 કપ જેટલું તેલ ગરમ કરવા ઉમેરશું. તેલ ગરમ થાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. તેની સાથે હિંગ પણ ઉમેરી દઈશું. વઘારમાં રાઈ જીરું ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે હવે બેસનના સ્ટફિંગવાળા લાલ મરચાં છે ને તે આ તેલમાં એક પછી એક ગોઠવી દેવાના છે. લાલ મરચાં થોડા ગરવાળા હોય છે અને તેમાં પાણીનો ભાગ પણ રહેલો હોય છે, માટે આ મરચાં તેલમાં ઉમેરતા સહેજ ફૂટવા લાગે છે અને જો બીજ રહી ગયા હોય ને તો તે પણ ફૂટી અને ઉડવા લાગે છે, માટે ખૂબ જ ધ્યાન રાખી મરચાંને તેલમાં ઉમેર્યા પછી તુરંત તેની સાઈડ ચેન્જ કરી અને બધું સાતળતા જઈશું.
સતત મિક્સ કરતા જાય અને સાતળતા આ મરચાંનું ઉપરનું લેયર છે ને તે તુરંત ચડવા લાગે છે અને તેનો કલર પણ ચેન્જ થાય છે. માટે જ્યાં સુધી અંદર સુધી ચડે નહીં ને ત્યાં સુધી સતત આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ અને સાતળવાનું છે. માત્ર 1.5 થી 2 મિનિટ સુધી ગેસની લો ફ્લેમ પર મરચાંને સાતળ્યા પછી મરચાં ઉપરથી એકદમ રેડિશ ગોલ્ડન કલર સાથે અને મસાલો અંદર સુધી એકદમ સરસ સતળાઈ ગયો છે. તો હવે વધેલા બેસનના મસાલામાંથી થોડો એવો મસાલો છે ને તે મરચાંમાં ઉપરથી ઉમેરી દઈશું. કારણ કે ઉપરથી ઉમેરેલો બેસનનો મસાલો સતળાય અને જ્યારે આ મરચાં બને છે ને ત્યારે તે ખાવાની ખૂબ મજા આવે છે. બસ થોડો મસાલો ઉમેરી વધુ અડધી મિનિટ સુધી મસાલાને મરચાં સાથે સાતળશું. બેસન સાતળવાની એકદમ સરસ સુગંધ સાથે ભરેલા લાલ મરચાં બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક પછી એક મરચાં ડીશમાં પીરસી પણ લેવાના છે. બપોરે કે સાંજે જમવાની મેઇન ડીશમાં ગમે તે બનાવો, પણ લાલ મરચાંની આ સિઝનમાં સાઈડ ડીશ તરીકે ભરેલા લાલ મરચાં પીરસશો ને તો તેની કોઈક મજા જ ઓર હોય છે. તો ફ્રેન્ડ્સ, સાદી સરળ ભરેલા લાલ મરચાંની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.